Good morning everyone. I am Patel Bhavika H, Faculty of Civil Engineering Department in Vallabhbudhi Polytechnic, Navsari. Today we are going to discuss construction project management which include material schedule. Unit number 4 is material schedule. So that today's topic are ફર્સ્ટ વન ઇઝ વોટ ઇઝ મટીરિયલ શિડ્યુલ એટલે કે મટીરિયલ શિડ્યુલ વિશે આપણે જોઈશું. નેક્સ્ટ વન ઇઝ વોટ ઇઝ જોબ લેઆઉટ, ધેન રિક્વાયરમેન્ટ્સ એન્ડ નેસેસિટી ઓફ જોબ લેઆઉટ એન્ડ ફેક્ટર્સ અફેક્ટિંગ જોબ લેઆઉટ, જોબ લેઆઉટની જરૂરિયાતો અને ત્યાર પછી આપણે જોઈશું જોબ લેઆઉટને અસર કરતા કયા પરિબળો છે એના વિશે. અને લાસ્ટમાં આપણે જોઈશું ટિપિકલ જોબ આપણે કેવી રીતે બનાવી શકીએ. બરાબર, જોબ લેઆઉટનો એક સેમ્પલ જોઈશું. So first one is material schedule. So what is the material schedule? The main purpose of the material schedule is material needs to be known in advance before the project starts so that the work does not get stuck due to the lack of material. મટીરિયલ શેડ્યુલનો મેઇન પર્પઝ શું છે? તો મટીરિયલની જરૂરિયાત કોઈપણ પ્રોજેક્ટ શરૂ થયા પહેલાં અગાઉથી આપણને જાણવામાં આવે છે, જેના કારણે કોઈપણ સ્ટેજની અંદર મટીરિયલનો અભાવ થતો નથી, જેના કારણે કામ અટકી ન પડે. ત્યારબાદ આપણે જોઈએ કે મટીરિયલ શેડ્યુલના આધારે આપણે એડવાન્સની અંદર એનો સ્ટોરેજ, ત્યાર પછી એની સ્પેસ એટલે કે એની જગ્યાનું આયોજન, અરેન્જમેન્ટ આપણે આગળથી કરી શકીએ છીએ, જેના કારણે પ્રોજેક્ટનો કુલ ટાઈમ પીરિયડ છે અને જે પણ સ્ટોરેજ કરવાની જગ્યા છે એના આધારે મટીરિયલ શેડ્યુલ બનાવવામાં આવે છે. મટીરિયલ શેડ્યુલ અઠવાડિક અથવા તો માસિક એટલે કે વીકલી ઓર મંથલી બનાવવામાં આવે છે. સો ડિપેન્ડિંગ ઓન ધ મટીરિયલ શેડ્યુલ, સ્પેસ of storage of material can be planned in advance and the total period of the project and space are available for the storage of material. So material schedule can be made by the weekly or monthly. બરાબર, એટલે કે મંથલી અથવા તો વીકલી તમે બનાવી શકો છો. હવે એનું એક સેમ્પલ જોઈએ આપણે. તો ફર્સ્ટ ઓફ ઓલ મટીરિયલ શેડ્યુલની અંદર કઈ વસ્તુ ઇન્ક્લુડ થશે? તો ઇટ શુડ બી નેમ ઓફ વર્ક, ફર્સ્ટ ઓફ ઓલ નેમ ઓફ વર્ક, ધેન ડેટ એન્ડ પ્રિપેરેશન, એની પ્રિપેર કોણે કર્યું છે એ નામ લખવામાં આવે છે. સો મટીરિયલ શેડ્યુલમાં ફર્સ્ટ મટીરિયલ શેડ્યુલ કોના માટે બનાવવામાં આવે છે? તો એ પ્રોજેક્ટનું નામ એટલે કે એ કામનું નામ લખવામાં આવે છે. ત્યારબાદ એની ડેટ સ્પેસિફાઈ કરવામાં આવે છે અને ત્યાર પછી પ્રિપેર્ડ બાય કે કયા વ્યક્તિ પાસેથી મટીરિયલ શેડ્યુલ બનાવવામાં આવે છે. બરાબર, આ એક એનું સેમ્પલ છે, જેની અંદર ફર્સ્ટમાં મટીરિયલના નેમ્સ એટલે કે મટીરિયલનું જે પણ નામ છે, લાઇક સિમેન્ટ, બ્રિક્સ, સેન્ડ, એગ્રીગેટ, સ્ટીલ છે, વુડ છે, રાઈટ, તો એ મટીરિયલના નામ સ્પેસિફાઈ કરવામાં આવે છે. ત્યાર પછી ડિપેન્ડિંગ અપોન ધી મટીરિયલના જે પણ આધારે એનો જે યુનિટ્સ હોય છે, એના એકમ હોય છે, એને લખવામાં આવે છે. તો ટેબલની અંદર કોલમ નંબર 2ની અંદર મટીરિયલના યુનિટ લખવામાં આવે છે. એક્ઝામ્પલ લઈએ, સિમેન્ટ બેગ્સ નંબર્સની અંદર અવેલેબલ હોય છે, બ્રિક્સ નંબર્સની અંદર અવેલેબલ હોય છે, સેન્ડ અને એગ્રીગેટની ક્વોન્ટિટી મીટર ક્યુબ. બરાબર, તો મીટર ક્યુબને ક્યુબિક મીટરની અંદર લખવામાં આવે છે. ત્યારબાદ સ્ટીલની અંદર યુનિટ ઓફ સ્ટીલ શું હોય છે? ક્વિન્ટલ. સો અહીંયા સ્ટીલનો યુનિટ ક્વિન્ટલ લેવામાં આવે છે. ત્યાર પછી એક મંથની અંદર 5 અઠવાડિયા હોય છે એટલે કે 5 વીક હોય છે. તો 5 વીકની અંદર અલગ અલગ કોલમ્સની અંદર એની ક્વોન્ટિટી ભરવામાં આવે છે. સો ફિલઅપ કરવામાં આવે છે સિમેન્ટ બેગની ક્વોન્ટિટી ફર્સ્ટ વીકની અંદર 100, એ જ રીતે સેમ એઝ સેકન્ડ વીકની અંદર 100, થર્ડ વીકની અંદર 115, ફોર્થ વીકની અંદર 130 અને ફિફ્થ વીકની અંદર 120. એ જ રીતે દરેક મટીરિયલને અલગ અલગ ક્વોન્ટિટીની અંદર અલગ અલગ વીકની અંદર ફિલઅપ કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે મટીરિયલ શેડ્યુલ. હવે મટીરિયલ શેડ્યુલના એડવાન્ટેજીસ શું હોય છે, કયા એના ફાયદા હોય છે? તો ફર્સ્ટ તો લાંબા સમય સુધી એનો સંગ્રહ થાય છે અને એનું જે ડિટ્રોએશન છે એ થતું નથી. ડિટ્રોએશન એટલે કે બગાડ થતો નથી. અને કયા ટાઈમ માટે કયો માલ સામાન જોઈએ છે એ આપણે એડવાન્સની અંદર જાણી શકીએ છીએ. બરાબર. નેક્સ્ટ વન ઇઝ જોબ લેઆઉટ. સો વોટ ઇઝ ધ જોબ લેઆઉટ? જોબ લેઆઉટ એટલે કે આપણે કોઈ પણ સાઇટ ઉપર બાંધકામ ચાલે છે તો એ એડવાન્સની અંદર બાંધકામનું મટીરિયલ, મશીનરી, એની સ્પેસ, એની ઓફિસીસ, એનો વર્કિંગ એરિયા, લેબરનું સ્પેસ વગેરે જેટલું પણ આપણે એડવાન્સમાં બતાવવું છે
એને સાઇટ લેઆઉટ પણ કહેવામાં આવે છે. ઇટ મીન્સ જે પણ કન્સ્ટ્રક્શન છે એનો મેઇન જે એરિયા છે વર્કિંગ એરિયા એની સરાઉન્ડેડ એરિયાની અંદર આ બધી જ વસ્તુ બાંધકામનું મટીરિયલ કઈ જગ્યાએ મૂકવું, કઈ જગ્યાએ એનો સ્ટોર કરવાનો છે, મશીનને કઈ જગ્યાએ સ્ટોર કરવાનો છે, એની ઓફિસીસ, એનો વર્કિંગ એરિયા, લેબર્સ કઈ જગ્યા પર સ્પેસ હશે, એ દરેક વસ્તુને બતાવવા માટે એક પ્લાન રેડી કરવામાં આવે છે જેને લેઆઉટ પ્લાન કહેવામાં આવે છે. બરાબર. It is the plan of the construction site and surrounding area in which the place of placing construction material, offices and working area which called as the site layout plan. બરાબર. રેસિડેન્શિયલ એરિયાની અંદર પણ લેબર કેવી રીતે કામ કરશે, કઈ જગ્યા ઉપર એમનું રહેઠાણ છે, તો એ દર્શાવવા માટે જોબ લેઆઉટનો પ્લાન રેડી કરવામાં આવે છે જેની અંદર અલગ અલગ વસ્તુઓને મૂકવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈશું કે એસેન્શિયલ રિક્વાયરમેન્ટ ફોર ધ જોબ લેઆઉટ, કે જોબ લેઆઉટ તૈયાર કરવા માટે કયા કયા જરૂરિયાતો જરૂરી છે. તો ફર્સ્ટ વન ઇઝ પ્લાન એન્ડ સ્પેસિફિકેશન રિવ્યૂ. પ્લાન અને સ્પેસિફિકેશન રિવ્યૂ માટે ફર્સ્ટ કે પ્રોજેક્ટનો પ્લાન, જેની અંદર બાંધકામનો નકશો, મેપ હશે, પ્લાન હશે, પ્રોજેક્ટનો પ્રકાર, રાઈટ, એટલે કે ટાઈપ્સ ઓફ પ્રોજેક્ટ, ટાઈમ પીરિયડ ઓફ ધી પ્રોજેક્ટ. સો ડિપેન્ડિંગ અપોન ધી સ્પેસિફિકેશન એન્ડ પ્લાન, બરાબર, એના પરથી આપણે જોબ લેઆઉટ ઇઝીલી ડિસાઇડ કરી શકશું. ત્યાર પછી છે કે સાઇટ પર મટીરિયલનો સંગ્રહ અને ગોઠવણ, સ્ટેકિંગ એન્ડ સ્ટોરેજ મટીરિયલ એટ સાઇટ. મટીરિયલનો સંગ્રહ અને તેની અરેન્જમેન્ટની અંદર પણ બધી જ વસ્તુ જરૂરી છે. બરાબર. તો નોલેજ ઓફ ધી સ્ટેકિંગ એન્ડ સ્ટોરેજ ઓફ ધ મટીરિયલ શુડ બી રિક્વાયર ઓફ ધી જોબ લેઆઉટ પ્લાન. લાસ્ટ વન ઇઝ મશીનોની ગોઠવણી, પ્લેસમેન્ટ ઓફ ઇક્વિપમેન્ટ. મશીનોની ગોઠવણી યોગ્ય જગ્યાએ અને યોગ્ય રીતે ગોઠવાય એ વસ્તુ જરૂરી છે. નેક્સ્ટ કે નેસેસિટી ઓફ જોબ લેઆઉટ, જે પણ જરૂરિયાત છે તો ફર્સ્ટ ટુ રિડ્યુસ ધી એક્સિડન્ટ એન્ડ ઇન્ક્રીઝ ધી સેફ્ટી. કોઈપણ બાંધકામની સાઇટ ઉપર અકસ્માતને અટકાવવા અને સલામતી વધારવા માટે જોબ લેઆઉટ જરૂરી છે. નેક્સ્ટ ઇઝ ટુ રિડ્યુસ ધી સર્ક્યુલેશન ઓફ હેવી વ્હીકલ. ભારે મશીનોની કોઈ પણ અવર જવર ઓછી કરવી હોય તો એના માટે પણ જોબ લેઆઉટ જરૂરી છે. બરાબર. નેક્સ્ટ કે જેટલા પણ મટીરિયલ યુઝ કર્યા છે તો એનું ઇન્સ્પેક્શન એટલે કે એની દેખરેખ કરવી વધારે રિક્વાયર્ડ છે. રાઈટ. ટુ એડપ્ટ ધી ઇફેક્ટિવ એન્ડ એફિશિયન્ટ મેથડ ઓફ વર્ક. કામની કોઈ પણ જાતની કાર્યક્ષમ અને અસરકાર મેથડને અપનાવવા, અસરકાર રીતોને અપનાવવા માટે જોબ લેઆઉટ મેઇન પર્પઝ હોય છે. આજુબાજુની જે પણ સરાઉન્ડિંગ એરિયાની મિલકત છે, પ્રોપર્ટીઝ છે, જે પણ સર્વિસીસ છે એની અંદર કોઈ પણ જાતનો ડેમેજ થવો ન જોઈએ. નો ડેમેજ ઓર ઇન્કન્વીનિયન્સ ટુ ધી સરાઉન્ડિંગ પ્રોપર્ટી એન્ડ સર્વિસીસ. નેક્સ્ટ વન ઇઝ ટુ મટીરિયલ ઇફેક્ટિવ એન્ડ કન્ટિન્યુઅસ સપ્લાય ઓફ અ મટીરિયલ સો દેટ ધ વર્ક ગોઝ ઓન વિધાઉટ ઇન્ટરપ્શન્સ. મટીરિયલની કોઈ પણ અસરકારક અથવા તો કન્ટિન્યુઅસલી એનો સપ્લાય ચાલુ રહેવો જોઈએ. બરાબર. અને લાસ્ટ વન ઇઝ કે ઇઝીલી એનું ઇન્સ્પેક્શન થવું જરૂરી છે. સો સ્પોઇલેજ પ્રિવેન્ટેડ. ઇટ મીન્સ એનો જે પણ ડિટ્રેશન, એનો બગાડ છે એ અટકાવી શકાય છે. રાઈટ. નેક્સ્ટ વન ઇઝ કે ફેક્ટર અફેક્ટિંગ જોબ લેઆઉટ. ફેક્ટર્સ કયા કયા, એને અસર કરતા પરિબળો કયા કયા છે. તો ફર્સ્ટ વન ઇઝ નેચર એન્ડ ટાઈપ ઓફ વર્ક. કામનો પ્રકાર કયો છે. એક્ઝામ્પલ લઈએ કે કામનો પ્રકાર, એનો સમયગાળો, એનો વિસ્તાર, વર્કનો ટાઈમ પીરિયડ, એનો એરિયા છે. બરાબર. એનો જે પણ ટાઈપ છે, લાઈક એક્ઝામ્પલ લઈએ થર્મલ પાવર સ્ટેશન, તો થર્મલ પાવર સ્ટેશનનો જોબ લેઆઉટ એન્ડ બિલ્ડિંગ પ્રોજેક્ટનો જોબ લેઆઉટ, અધરવાઇઝ રેસિડેન્શિયલ બિલ્ડિંગનો જોબ લેઆઉટ. તો ત્રણે ત્રણ બિલ્ડિંગ છે, ત્રણ કન્સ્ટ્રક્શન છે, તો એની અંદર ત્રણના જોબ લેઆઉટ કેવા આવશે, ડિફરન્ટ ટાઈપ્સના આવશે. રાઈટ. સેકન્ડ વન ઇઝ લોકેશન ઓફ પ્રોજેક્ટ સાઇટ. લોકેશન પણ મેઇન છે. જેમ કે એક્ઝામ્પલ લઈએ આપણે કે કોઈ પણ ટેરેટરી એરિયા છે ઓર પ્લેન ટેરેટરી છે. બરાબર. સો પ્લેન એરિયાની અંદર તો ઇઝીલી જોબ લેઆઉટ આપણને મળી શકે છે, આપણે ઇઝીલી એને બનાવી શકીએ છીએ. બટ કોઈ હિલી એરિયા છે, ઊંચી નીચી જમીન છે, તો એની અંદર જોબ લેઆઉટ અલગ ટાઈપનો બનશે. સો લોકેશન ઓફ પ્રોજેક્ટ સાઇટ, બરાબર, શુડ બી અફેક્ટેડ ઓન ધી જોબ લેઆઉટ.
નેક્સ્ટ વન ઇઝ મેથડ ઓફ ધી કન્સ્ટ્રક્શનને કેવી રીતે એટલે કે બાંધકામની કઈ રીત અડોપ્ટ કરવામાં આવે છે તો એ પણ અફેક્ટ કરશે. લાઈક કોઈ હાઈરાઇઝ બિલ્ડિંગની અંદર ક્રેનનો યુઝ કરવામાં આવે છે તો ક્રેન માટે જોબ લેઆઉટ અલગ હશે. પુલનું કન્સ્ટ્રક્શન કરવા માટે ગર્ડરને કેન્ટિલીવર રાખવું છે, ગર્ડરને એક બાજુથી લટકાવવું છે કે બંને તરફથી લટકાવવું છે તો એના માટે જોબ લેઆઉટ અલગ હશે. રાઈટ. તો ફર્સ્ટ મેથડ ઓફ કન્સ્ટ્રક્શન પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ વન ઇઝ ધી અવેલેબિલિટી ઓફ લેબરર્સ. મજૂરોની જરૂરિયાત કેટલી છે એ જરૂરી છે. તો સાઇટ ઉપર નજીકની અંદર જો નજીકથી મજૂરોને બહારથી બોલાવવામાં આવવાના હોય કે પછી સાઇટ ઉપર એમનું રહેઠાણ હોય તો એ રીતે જોબ લેઆઉટની અસર થાય છે. અને લાસ્ટ વન ઇઝ કે અવેલેબિલિટી ઓફ મટીરિયલ એન્ડ ઇક્વિપમેન્ટ. સાઇટના નજીક એટલે કે નિયર એરિયાની અંદર મટીરિયલ અને ઇક્વિપમેન્ટની જરૂરિયાત હશે તો તમે ઇઝીલી મંગાવી શકો છો. અધરવાઇઝ ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ વધારે થઈ જશે અને મિસેલિનિયસ ફેક્ટર જેમ કે ઇલેક્ટ્રિસિટી, મેડિકલ ફેસિલિટીઝ, સ્કૂલ્સ, કોલેજીસ એ પણ બધી વસ્તુ અફેક્ટ કરે છે. સો ફેક્ટર્સ અફેક્ટિંગ જોબ લેઆઉટ. નેક્સ્ટ વન ઇઝ ટુ પ્રિપેર ધ જોબ લેઆઉટ. તો એક્ઝામ્પલ જોઈએ આપણે. ધ સેમ્પલ ઓફ ધી જોબ લેઆઉટ ફોર એન 8-story બિલ્ડિંગ સ્કીમ વિથ ધ ફોલોઈંગ ડેટા. પ્લોટ એરિયા 50 મીટર બાય 36 મીટર, બિલ્ડિંગ એરિયા 30 મીટર બાય 20 મીટર. તમને ડેટાની અંદર આપ્યું છે પ્લોટ એરિયા 50 મીટર બાય 36 મીટર એન્ડ બિલ્ડિંગ એરિયા 30 મીટર બાય 20 મીટર. સો ધેટ 8-story બિલ્ડિંગની અંદર પ્લોટ એરિયા આપ્યો છે અને બિલ્ડિંગ એરિયા તમને પ્રોવાઈડ કર્યો છે. સો બેઝિકલી બિલ્ડિંગ એરિયાનો જે સાઇઝ છે, ડાયમેન્શન છે, ઇટ ઇઝ 30 મીટર બાય 20 મીટર. સો 30 મીટર બાય 20 મીટરનો 8-story બિલ્ડિંગનો એક બ્લોક રેડી કરવામાં આવે છે. ધેન ઇન ધીસ બિલ્ડિંગ we have to show the layout of the project under consideration which include the entry in one way and the nations of the figure. એટલે કે આપણે અલગ અલગ ટાઈપના જેટલા પણ નોટેશન છે એ બતાવવા પડશે કે આ બિલ્ડિંગને કન્સ્ટ્રક્શન કરવા માટે કઈ કઈ વસ્તુ જરૂરી છે. તો ફર્સ્ટ આ એક્ઝામ્પલની અંદર તમને ટોટલ 16 નંબર્સ આપ્યા છે, 16 બ્લોક બનાવ્યા છે અને બિલ્ડિંગની અંદર એક એન્ટ્રી આપી છે. સો ફર્સ્ટ વન હશે વોચમેન રૂમ ઓર કેબિન. સેકન્ડ વન ઇઝ ઓફિસીસ ફોર કોન્ટ્રાક્ટર એન્ડ એન્જિનિયર્સ, રાઈટ. નેક્સ્ટ વન ઇઝ સ્ટોર ફોર ધ પ્લમ્બિંગ સિસ્ટમ એન્ડ વુડ એન્ડ ઇલેક્ટ્રિકલ ફિટિંગ્સ, સ્ટોરેજ ઓફ સિમેન્ટ, સ્પેસ ઓફ સરપ્લસ અર્થ કે બાકી બચેલી જેટલી પણ જમીન છે, જગ્યાઓ છે એનો સરપ્લસ, બરાબર. અને 12 નંબરમાં પણ એ જ વસ્તુ છે. 6 નંબરના બ્લોકની અંદર મિસેલિનિયસ કોસ્ટલી મટીરિયલનો સ્ટોર કરવામાં આવે છે. 7th અને 14ની અંદર સ્પેસ ફોર ધી કોર્સ એગ્રીગેટ. એ જ રીતે 18 અને 15 નંબરની અંદર સ્પેસ ઓફ ધી સેન્ડ એટલે સેન્ડનો સ્ટોરેજ કરવામાં આવે છે. અને 9 અને 16 નંબરની અંદર સ્પેસ ફોર ધી બ્રિકનો સ્ટોર કરવામાં આવે છે. ધેન બ્લોક નંબર 10ની અંદર સેન્ટરિંગ મટીરિયલનો સ્ટોરેજ કરવામાં આવે છે અને નંબર 11ની અંદર કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટનો સ્ટોર કરવામાં આવે છે, બરાબર. અને 12 નંબરની અંદર સ્ટીલનો સ્ટોરેજ કરવામાં આવે છે. તો એ જ રીતે જોબ લેઆઉટ રેડી કરવામાં આવે છે, બરાબર. જોબ લેઆઉટ રેડી કર્યા બાદ આપણે ઇઝીલી એની અંદર મટીરિયલ કઈ કઈ જગ્યાએ મૂકેલું છે, સ્ટોરેજ ઓફ મટીરિયલ, સ્ટોરેજ ઓફ ઇક્વિપમેન્ટ, સ્ટોરેજ ઓફ surplus earth and storage of other items like plumbing, wood or electrical fittings. સો ઇઝીલી આપણે એને ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ, બરાબર. તો અત્યારે આપણે જોબ લેઆઉટનો એક એક્ઝામ્પલ જોયો છે, રાઈટ. સો થેન્ક યુ.